જય ગુરુદેવ. બે ભાગમાં જે તમે શીખ્યા છો ધંધાકીય વ્યવસ્થાના, એક વૈયક્તિક માલિકીનું સ્વરૂપ અને બીજું હિન્દુ અવિભક્ત કુટુંબ. ધંધાકીય વ્યવસ્થાનું ત્યાર પછીનું સ્વરૂપ છે ભાગીદારી. ભાગીદારી શબ્દ આવે છે ત્યારે એટલું તો સમજાય જ છે કે આજના વિસ્તરતા જતા આ વાણિજ્યમાં, આ વેપારમાં કોઈ એકલો વ્યક્તિ વૈયક્તિક માલિકીના સ્વરૂપની આપણે વાત કરીએ છીએ કે બધી જ રીતે એકલો વ્યક્તિ જે છે એ મેનેજ કરી શકે નહીં. છે ગુરુદેવ, નવયુગ ગ્રુપ ઓફ એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપો જ્યારે શીખી રહ્યા છો ત્યારે સાથે સાથે તમને એ પણ ખ્યાલ આવતો જતો હશે કે અત્યારના સમયમાં આ વેપાર વાણિજ્યનો યુગ કેટલો બધો બદલાઈ ચૂક્યો છે. હવે નાના સ્વરૂપે જો આપણે અટકી રહેશું તો આ આગળના વેપારનો જે લાભ છે, આ વૈશ્વિક બજારનો જે લાભ છે એ આપણે કઈ રીતના મેળવતા જશું? ચિંતા ન કરો, દરેક વસ્તુ જે છે ને એ સ્ટેપ બાય સ્ટેપ જ થતી હોય છે. વૈયક્તિક માલિકીની જ્યાં મર્યાદા ઊભી થાય છે ને ત્યાં છે ત્યાંથી જ ત્યાર પછીનું ધંધાકીય સ્વરૂપ આકાર લે છે. વૈયક્તિક માલિકીમાં તો કે એકલો વ્યક્તિ ધંધાકીય એકમની મૂડી લાવે છે, તેનું કાર્યક્ષેત્ર ચલાવે છે, સંચાલન કરે છે. જ્યારે ધંધાકીય વ્યવસ્થાના અન્ય સ્વરૂપ એટલે કે હવે પછીનું સ્વરૂપ જે શીખી રહ્યા છે તેની જરૂરિયાત ઉદ્ભવી, જ્યાં વૈયક્તિક માલિકીની મર્યાદાઓ ઉદ્ભવી ત્યારથી જ તેના પછીના સ્વરૂપનો આકાર તે આપે છે. ત્યાર પછીનો વ્યવસ્થાકીય ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે ભાગીદારી. આ ભાગીદારી એટલે શું? તો કે બે કે તેથી વધુ વ્યક્તિઓ જ્યારે સાથે મળીને ધંધાકીય એકમને ચલાવતા હોય, ધંધાનું પરિણામ ભોગવતા હોય અને એ ધંધાકીય એકમને આગળ વધારતા હોય તેવું ધંધાકીય વ્યવસ્થાનું એક સ્વરૂપ એટલે ભાગીદારી. આ ભાગીદારીની 1932ના ભાગીદારી કાયદા મુજબની પણ એક વ્યાખ્યા છે. પેલી સામાન્ય અર્થ એટલે કે વ્યાખ્યા, તો ભાગીદારી કોને કહેવાય? તો કે એકલો વ્યક્તિ જ્યારે દરેક ક્ષેત્રમાં દરેક કામમાં યોગ્ય ન્યાય ન આપી શકતો હોય, કેમ કે તેમને પણ ધંધાકીય વ્યવસ્થાના આજના સમયમાં આગળ વધતું રહેવું છે, તો એ સમયગાળા દરમિયાન તે એકલો વ્યક્તિ બીજા અન્ય વ્યક્તિ સાથે મળી અને ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપને આગળ વધારે છે, એટલે કે તે ભાગીદારી કરે છે, ધંધાનું પરિણામ ભોગવે છે, નફો હોય કે ખોટ હોય. તો આ ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપમાં તેના સામાન્ય અર્થ એ જ થાય છે, પરંતુ વ્યાખ્યાયિત કરવું હોય તો હવે પછી જે પણ આવશે ને તે નોંધાયેલ અને અધિકૃત રીતે કઈ રીતના કામગીરી કરી શકીએ ને એ પ્રકારના વ્યવસ્થાકીય સ્વરૂપો આવશે ધંધાકીય વ્યવસ્થાને. તો ભારતીય ભાગીદારી કાયદો 1932, આ એક માર્કમાં પૂછાઈ શકે કે ભારતીય ભાગીદારી કાયદો કઈ સાલમાં અસ્તિત્વમાં આવ્યો અથવા તો ક્યારે અસ્તિત્વમાં આવ્યો. કઈ સાલ ન લખ્યું હોય ને એમ લખ્યું હોય ને કે ક્યારે અસ્તિત્વમાં આવ્યો તો પણ તમને સાલ જ પૂછે છે, તો તમારે જવાબ આવશે કે ભારતીય ભાગીદારી કાયદો ઈસવીસન 1932માં અમલમાં આવ્યો. કઈ સાલમાં? 1932માં. હવે કાયદો એટલે કે કઈ રીતના ભાગીદારી છે કાયદેસરની ગણાય, તેના નીતિ નિયમો, પ્રોટોકોલ, એની નોંધણી કરાવવી, રજિસ્ટર્ડ કરાવવું, આ બધું જ તેમાં આવે છે ભારતીય ભાગીદારી કાયદામાં. એ અનુસાર તો આ ભારતીય ભાગીદારી કાયદા અનુસાર ભાગીદારી પેઢીની વ્યાખ્યા શું છે? એક માર્કમાં પૂછાઈ શકે. તો 1932ના ભારતીય ભાગીદારી કાયદા અનુસાર ભાગીદારી એ એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે કે જેઓ બધા દ્વારા કે બધા વતી કોઈ એક દ્વારા ચલાવાતા ધંધાનો નફો વહેંચી લેવા સંમત થાય છે. એવી વ્યક્તિઓ વચ્ચેનો સંબંધ છે, બે કે તેથી વધુ, એકલા તો ભાગીદારી હોય નહીં, બે કે તેથી વધુ વ્યક્તિઓ વચ્ચેનો એવો સંબંધ છે
કે કાં તો બધા દ્વારા, દાખલા તરીકે બે વ્યક્તિઓએ કોઈ પણ ભાગીદારી શરૂ કરી હોય તો એ બે દ્વારા ધંધો ચાલતો હોય, એટલે કે બધા દ્વારા બેથી વધુ આવશે. હમણાં તેની લાક્ષણિકતાઓ આપણે શીખીશું એટલે તેમાં આવશે કે કેટલા સભ્યો એટલે કે કેટલા ભાગીદાર હોય તો તેને ભાગીદારી કહેવાય, એટલે કે વધુમાં વધુ કેટલા હોવા જોઈએ. તેના માટેનું ભારતીય ભાગીદારી કાયદામાં તેની નોંધ છે કે વધુમાં વધુ આટલા વ્યક્તિઓ ભાગીદારી તરીકે જોડાઈ શકે છે. તો ઘણા બધા વ્યક્તિઓ માની લો જોડાયેલા, 20-25 લોકો જોડાયેલા હોય તો બધાએ તો એ ધંધામાં એકસાથે એનું સંચાલન કરવા હાજર ન રહી શકે. તો એ બધાએ નક્કી કર્યું હોય કે આપણા બધા વતી, દાખલા તરીકે આપણે મોરબીના ઇન્ડસ્ટ્રીની વાત કરી લઈએ, હવે એકલા વ્યક્તિએ તો ટાઇલ્સનું કારખાનું ન નાખેલું હોય ને, તો એક કરતાં વધુ વ્યક્તિઓએ સાથે મળીને ચાલુ કર્યું હશે. માની લો એના 4 ભાગીદારો, આપણે એને પાર્ટનર શબ્દ ઉપયોગ કરીએ છીએ, 4 હોય, 5 હોય, 7 હોય, તો શું સાથે સાથે એક સાથે ત્યાં જતા હશે? નહીં જતા હોય, 10-10 એક સાથે જતા હશે. કેટલાય ભાગીદાર તો એવા જ હશે જેને મૂડી રોકી હોય પણ એને ધંધા સાથે કાંઈ લેવા દેવા હોય નહીં. તો એને મૂડી રોકેલી છે એટલે ભાગીદાર છે પરંતુ ધંધામાં હાજર હોતા નથી. એટલે કે બધા દ્વારા અથવા તો બધા વતી કોઈ એક દ્વારા, એટલે કે જેને આપણે આ કામગીરી સોંપેલી હોય તે વ્યક્તિ દ્વારા આ કામ કરવામાં આવે છે, કે જે રોજે રોજ જતા હોય, નિયમિત જતા હોય, ધંધાકીય વ્યવસ્થાના સ્વરૂપોનું તમામ કામગીરી કરતા હોય, એટલે કે સંચાલન કરવું, મેનેજ કરવું વગેરે, આ બધી જ કામગીરી કરતા હોય અને તે બધા સાથે મળીને ધંધાનો નફો, આ ભારતીય ભાગીદારી કાયદામાં એવો શબ્દ ઉપયોગ કર્યો છે કે નફો વેચી લેવા સંમત થાય, પરંતુ ફક્ત નફો જ વેચી લેવા સંમત થતા નથી, ધંધાનું જે કંઈ પણ પરિણામ આવે તે વેચી લેવા તે સંમત થાય છે. આ છે ભારતીય ભાગીદારી કાયદા અનુસારની તેની વ્યાખ્યા. હવે તેના લક્ષણો જોઈએ તો આ લક્ષણો પણ આવનારી પરીક્ષામાં, જ્યારે પણ પરીક્ષામાં આ ટોપિક આવશે ત્યારે 5 માર્કમાં પૂછાઈ શકે છે કે ભાગીદારીના લક્ષણો જણાવો. આ લક્ષણોમાં પ્રથમ લક્ષણ છે કરારજન્ય સંબંધ. હવે ભારતીય ભાગીદારી પેઢી જે છે એ કરારથી અસ્તિત્વમાં આવે છે. આ કરાર લેખિત અથવા તો મૌખિક હોય છે. કેવો હોય છે? લેખિત અથવા બે વ્યક્તિઓ, બે ભાઈબંધ હોય, બે ભાઈબંધે નક્કી કરે ચાલો આપણે સાથે મળીને કંઈક ધંધો ચાલુ કરીએ. હવે બંને સાથે મળીને હવે બે એકબીજા મોઢાથી વાત કરી લીધી છે, એકબીજાને મૌખિક રીતે જણાવી દીધું છે કે તું હું આજથી ભાગીદાર, ધંધામાં સરખો ભાગ આપણો, બેનો મૂડી સરખી લેવાની અને પરિણામે સરખું ભોગવવાનું. નફો આવે તો બેનો 50-50%, ખોટ જાય તો એ બેની 50-50%. હવે બેને એટલું બને છે એટલે બે નક્કી કરી લીધું, મૌખિક કરાર કરી લીધા. આગળ જતાં હવે માણસ છે ને ક્યારેક પરિણામ એવું આવે કે બંનેને અણબનાવ બને ને ઘણા બધા પરિબળો ભાગ ભજવે, તો ત્યારે કાયદેસર રીતે જ્યારે તમે એની છૂટા પડવા ઈચ્છતા હોય કે કોઈ પણ નિર્ણય લેવા ઈચ્છતા હોય ત્યારે બને એવું કે તમારે ઘણા બધા પ્રશ્નો જે છે એ અડચણરૂપ ઊભા થઈ શકે. એ માટે થઈને કરાર જે છે ને એ લેખિત હોવો હિતાવહ છે. પહેલેથી જ બધું A to Z એમાં લખી જ નાખવાનું કે મૂડી તો કે આટલી આટલી લઈ આવશો, તમારે એકાઉન્ટ સ્ટેટમાં એને આવશે હિસાબો ભાગીદારીના, અથવા તો તમે ભણી ચૂક્યા હશો તો એ ભાગીદારીના હિસાબોમાં આવશે કે આ ભાગીદાર આટલો હિસ્સો લઈ આવ્યો, આ ભાગીદાર આટલો હિસ્સો લઈ આવ્યા, આટલી એને નફ, આટલી મૂડી રોકીને વગેરે. તો આપણે અહીં વાત કરીએ છીએ કરારજન્ય સંબંધની, તો કે કરાર લેખિત હોય ને તો એ હિતાવહ છે ભાગીદારી માટે, કારણ કે ભવિષ્યમાં ત્રાહિત પક્ષ સામે દાવો માંડવો હોય ને કોઈ અન્ય પક્ષકારો સામે તો પણ તમને લેખિત હશે ને તો કામમાં આવશે. તમારા આપસી ભાગીદારી વચ્ચે પણ કંઈ અણસમજ ઊભી થશે અને એનું નિરાકરણ જોઈતું હશે ને તો લખેલું હશે ને એ વચાશ, એટલે કે આધારભૂત પુરાવો બને છે તમારા માટે. એટલે કે કરાર લેખિત હોવો હિતાવહ છે. આ પહેલું લક્ષણ કે આ સંબંધ શેનાથી અસ્તિત્વમાં આવે છે ભાગીદારીનો? કરારથી. આ કરાર લેખિત પણ હોઈ શકે અને મૌખિક પણ હોઈ શકે. બીજું સ્થાપના વિધિ. હવે આની સ્થાપના વિધિ જે છે ને એ ભારતીય ભાગીદારીની ખૂબ જ સરળ છે. કાયદાની કોઈ પણ જટિલ કે લાંબી વિધિમાંથી પસાર થવું પડતું નથી. એના રજિસ્ટ્રેશન પાસે નોંધણી કરાયા હોય એટલે તમારી ભાગીદારી અસ્તિત્વમાં આવી જાય, એ પણ પાછી ફરજિયાત નથી. એની નોંધણી કરાવી, તમે ઈચ્છો તો નોંધણી કરાવી શકો અને ન ઈચ્છો તો નોંધણી કરાવી ફરજિયાત હોતી નથી. તમે આપસી સહમતિથી પણ
ભાગીદારી જે છે એ અસ્તિત્વમાં લાવી શકો છો. ત્યાર પછી નોંધણી જેની આપણે વાત કરીએ છીએ. ભારતીય ભાગીદારી પેઢીની નોંધણી કરાવી ફરજિયાત નથી, પરંતુ જો નોંધણી કરાવી હોય તો તમારે નોંધણી ભાગીદારી પેઢીના નોંધણી અધિકારી પાસે તમારી ભાગીદારી કરાર લેખિત તૈયાર કરશો ને આપણે, ભાગીદારી કરાર અથવા તો ત્યાં તમને રેડીમેડ ફોર્મ જ આપશે કે ભાઈ તમે તમારી જરૂરી વિગતો જે છે કાંઈ બધી આમાં નોંધી લો, હસ્તાક્ષર કરી નાખો, જેટલા ભાગીદારો છે બધું. તો એ નોંધણી તેના રજિસ્ટર્ડ ઓફ ફોર્મ્સ પાસે એટલે કે નોંધણી અધિકારી પાસે કરાવવાની રહે છે. ત્યાર પછીનું તેનું લક્ષણ છે ભાગીદારોની સંખ્યા જેની આપણે વાત કરી રહ્યા છીએ. તે ભાગીદારી પેઢીના ભાગીદારોની સંખ્યા ઓછામાં ઓછી 2 હોય છે. એક માર્કમાં પૂછાઈ શકે કે ભાગીદારોની સંખ્યા ઓછામાં ઓછી કેટલી હોય છે અને વધુમાં વધુ કેટલી હોય છે. તો ઓછામાં ઓછી કેટલી સંખ્યા હોય છે? 2. ઓછામાં ઓછા કોઈ પણ 2 વ્યક્તિ સાથે મળી અને ભાગીદારી પેઢીને અસ્તિત્વમાં લાવી શકે છે. કંપની ધારા 2013ની કલમ 464 મુજબ, હવે કંપની ધારા 2013 એ નવો કંપની ધારો અસ્તિત્વમાં આવેલો છે જેમાં આ ભાગીદારી સંબંધી પણ નોંધણી કરેલી છે. કંપની ધારો જે જૂનો છે ને, આગળના ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ આપણે જ્યારે શીખીશું ત્યારે ફરી આવશું. જૂનો કંપની ધારો 1956નો હતો. ક્યારનો હતો? 1956. નવો કંપની ધારો, સુધારેલો કંપની ધારો, કારણ કે સમય જતાં ધંધાકીય વ્યવસ્થામાં પણ પરિવર્તન આવે છે, વેપાર વાણિજ્યમાં પરિવર્તન આવે છે, એટલે આપણે તેના નીતિ નિયમોમાં પણ શું લાવવું પડે? પરિવર્તન લાવવું પડે. તો સમય જતાં એમાં પરિવર્તન લાવવા સુધારા વધારા સાથે 2013માં કંપની ધારો જે છે એ અમલમાં આવ્યો. આ કંપની ધારા 2013 મુજબ ની કલમ 464 મુજબ ભાગીદારોની પેઢીમાં ભાગીદારોની સંખ્યા 100થી વધુ નહીં, કેટલા? 100થી વધુ નહીં અને સરકાર નક્કી કરે તે મુજબ રહેશે. હાલમાં કંપની પરચુરણ નિયમ 10 વર્ષ 2014 મુજબ સરકારશ્રીએ ભાગીદારોની મહત્તમ સંખ્યા 50 નક્કી કરેલી છે. એટલે વધુમાં વધુ કેટલા ભાગીદારો હોવા જોઈએ? 50 હોવા જોઈએ, આવું સરકારશ્રીએ નક્કી કરેલું છે. કંપની ધારા 2013 મુજબ વધુમાં વધુ કેટલા? 100થી વધવા જોઈએ ને, એટલે તમે 100 સુધી ભાગીદાર હોઈ શકો, આવું કંપની ધારાના કલમ 464માં કીધેલું છે. પરંતુ સરકારશ્રીએ પરચુરણ અધિનિયમ 10 મુજબ એવું નક્કી કરેલું છે કે ભાગીદાર વધુમાં વધુ કેટલા હોવા જોઈએ? તો કે 50 હોવા જોઈએ. એટલે આ રીતના તમને પ્રશ્ન પૂછાઈ શકે કે વધુમાં વધુ કેટલા? તો કહેવાનું કે કંપની ધારા 2013ના કલમ 464 મુજબ 100થી વધુ નહીં અને સરકારના પરચુરણ અધિનિયમ 10 મુજબ 50થી વધુ હોઈ શકે નહીં. ત્યાર પછીનું લક્ષણ છે ઉદ્દેશ. ભાગીદારી જે છે એનો મુખ્ય ઉદ્દેશ હંમેશા શેનો હોવાનો? નફો કમાવાનો. શેનો હોવાનો છે? નફો. એ કાયદેસરથી અસ્તિત્વમાં આવતી પ્રવૃત્તિ છે અને આ પ્રવૃત્તિના આધારે એનો મુખ્ય અને મૂળભૂત ઉદ્દેશ નફો મેળવવાનો હોય છે. નફાના હેતુ વિના કોઈ પણ ભાગીદારી અસ્તિત્વમાં આવે તો તે ભાગીદારી નથી. દાખલા તરીકે સમાજ સેવા કરવા માટે થઈ 2 કે તેથી વધુ વ્યક્તિઓ સાથે મળીને એવું વિચારે કે હમણાં દાખલા તરીકે શિયાળો સ્ટાર્ટ થશે, તો આ શિયાળામાં ગરીબ માણસોને ઊની વસ્ત્રો જે છે ગરમ વસ્ત્રો આપવાનું વિચારતા હોય તો 2 કે તેથી વધુ વ્યક્તિઓ સાથે મળીને આવું વિચાર, સાથે મળીને વિચારે ને ખરીદી કરે ને એને આપવા જાય, તો અહીં શું હેતુ છે? સમાજ સેવાનો. બિન આર્થિક પ્રવૃત્તિ થઈ ગઈ, તો અહીં એ બિન આર્થિક પ્રવૃત્તિ બને છે. 2 કે તેથી ભલે નહીં ગમે એટલા વ્યક્તિઓ સાથે મળીને કરે તો પણ એ ભાગીદારી બનતી નથી. અહીં શું જોવા મળે છે? સમાજ સેવા, દેશ સેવા કે અન્ય કોઈ પણ ઉદ્દેશ છે, અન્ય કોઈ પણ ઉદ્દેશ હોય તે ક્યારેય પણ ભાગીદારી બનતી નથી. ફક્ત શેનો ઉદ્દેશ હોવો જોઈએ? ધંધાકીય વ્યવસ્થાનો, આર્થિક રીતનો
નફાનો હેતુ હોવો જોઈએ. એટલે કે ભાગીદારીના લક્ષણમાં તેનું લક્ષણ છે ઉદ્દેશમાં તો કે નફાનો હોવો જોઈએ. ત્યાર પછીનું લક્ષણ છે મૂડી. હવે મૂડીમાં તો કે સામાન્ય રીતે બધા જ ભાગીદારો મૂડી લાવે છે, પરંતુ કેટલી મૂડી લાવવી ને કે આ ભાગીદારે કેટલી મૂડી લાવવી તે દરેક ભાગીદારો સાથે મળી નક્કી કરે છે. મૂડી તો લાવવાની જ છે, મૂડીનું પ્રમાણ પણ વધશે કારણ કે દરેક ભાગીદારને મૂડી લાવવાની થશે, પરંતુ કયા ભાગીદારે કેટલી મૂડી લાવવી એ દરેક ભાગીદારે પોતે જે કરાર નક્કી કર્યો હોય, લેખિત અથવા તો મૌખિક કરાર નક્કી કર્યો હોય એ કરાર અનુસાર તે ધંધાકીય એકમમાં મૂડી લાવશે. ત્યાર પછી છે સંચાલન. હવે સંચાલન તો કે ભાગીદારી પેઢીનું ધંધાનું સંચાલન આમ તો બધા ભાગીદારો કરી શકે છે, સાથે મળીને કરી શકે છે, પરંતુ જો દરેક ભાગીદાર એકસાથે એ ધંધાકીય વ્યવસ્થામાં સાથે ન આવી શકતા હોય તો એના વતી જે ને અધિકાર આપવામાં આવેલો હોય જે ભાગીદારને એ પણ ધંધાનું સંચાલન કરી શકે છે. તમામ નિર્ણયોમાં તમામ ભાગીદારો ભાગ લઈ શકે છે, તમામ કામગીરી ધંધાની તમામ ભાગીદારો કરી શકે છે, ધંધાનું સંચાલન પણ તમામ ભાગીદારો કરી શકે છે, પરંતુ શક્ય ન હોય ત્યારે દરેક ભાગીદારો એકસાથે ન એકત્ર થઈ શકતા હોય ત્યારે તેમના વતી, તમારે આવ્યું હતું ને બીજાના વતીનો અધિકાર પર પ્રો, તો એના વતીનો જો અધિકાર અન્ય કોઈ ભાગીદારને સોંપે તો એ રીતના પણ ધંધાનું સંચાલન થઈ શકે છે, ભાગીદારી પેઢીનું સંચાલન થઈ શકે છે. ત્યાર પછીનું લક્ષણ અમર્યાદિત જવાબદારી. ધંધાકીય વ્યવસ્થાના આ સ્વરૂપમાં પણ દરેક ભાગીદારની જવાબદારીને અમર્યાદિત કરવામાં આવેલી છે. કરાર આધારિત નક્કી જ છે કે દરેક ભાગીદારની જવાબદારી કેવી હશે, અમર્યાદિત હશે. અમર્યાદિત જવાબદારી એટલે તો કે જો ધંધામાં ખોટ આવે, ફડચામાં જાય, નુકસાન થાય અને જો તમારે દેવું ભરપાઈ કરવાનું થાય તો તમારે તમારી અંગત મિલકત વેચીને પણ એ દેવું ભરપાઈ કરવું પડે છે, એ ખોટ ભરપાઈ કરવી પડે છે. તો અહીં તમામ ભાગીદારની જવાબદારી કેવી છે, અમર્યાદિત છે. કેવી? અમર્યાદિત. ત્યાર પછી તો કે માલિકીની ફેરબદલી. ધંધાકીય વ્યવસ્થાના આ સ્વરૂપમાં માલિકીની ફેરબદલી એટલી સરળ નથી, કારણ કે ઉદાહરણ લઈએ આપણે કે તમે 10 ભાગીદાર મળી સાથે મળીને ધંધો ચલાવો છો. હવે 10 ભાગીદારીમાંથી જો કોઈ એક ભાગીદાર પોતાની ભાગીદારી સમાપ્ત કરવા ઈચ્છતો હોય તો બાકીના 9 ભાગીદારની સંમતિ હોય ને તો જ થઈ શકે, એના વગર થઈ શકે નહીં. આ 9 ભાગીદાર સંમત થાય અને જો એ 10મો ભાગીદાર એ પોતાની ભાગીદારી સમાપ્ત કરે તો અહીં ભાગીદારી પેઢીનું જ વિસર્જન થઈ જાય છે અને પછી નવી ભાગીદારી અસ્તિત્વમાં આવે, કેમ કે એક વ્યક્તિ તો નીકળી ગયો એટલે એ આખી આખું વિસર્જન થઈ ગયું. કારણ કે કરારમાં કેટલા ભાગીદારો હતા, 10 ભાગીદારો હતા, તો 10 ભાગીદારોમાંથી એક નીકળી જાય એટલે એની પ્રોસેસ લાંબી થઈ જાય. જો તમે એને લેખિત કરાર બનાવેલો હોય અને તેની નોંધણી તમે નોંધણી અધિકારી પાસે કરાવેલું હોય તો આની પ્રોસેસ લાંબી થઈ જાય છે. એટલે અહીં માલિકીની ફેરબદલી એટલી ઝડપથી થઈ શકતી નથી. હા, કોઈ ભાગીદાર મૃત્યુ પામે તો એ મૃત્યુ પામેલ ભાગીદારના કોઈ વારસદાર હોય, એ સગીર હોય તો એ પણ પોતે ભાગીદારી તરીકે નોંધણી કરાવી શકે છે. એટલે કે અહીં ભાગીદારો જે છે એની ફેરબદલી થઈ શકતી નથી, એટલે કે એની માલિકીની ફેરબદલી એટલી ઝડપથી થઈ શકતી નથી. ત્યાર પછી ધારાકીય સ્થાન. હવે ધારાકીય સ્થાન એટલે કંપની ભારતીય ભાગીદારી કાયદા અનુસાર તો કે એ ભારતીય ભાગીદારી કાયદા અનુસાર ભાગીદારી પેઢી તેના તમામ નિર્ણયો, કાર્યો, સંચાલન, ધંધાકીય પરિણામ બધું જ કાયદેસર રીતે કરે છે, કારણ કે આ ધંધાકીય એકમ જ કાયદેસરનું છે. એટલે આ ધંધાકીય એકમની કાયદેસરતાની તમામ કામગીરી કરે છે, એટલે કે તમામ ધારાકીય ફરજો નિભાવે છે 1932ના કાયદા અનુસાર. ત્યાર પછી છે પેઢીનું આયુષ્ય. આપણે જેમ વાત કરી એમ કે ભાગીદારી પેઢીનું આયુષ્ય મર્યાદિત છે,
મર્યાદિત શા માટે? તો કે જો કોઈ પેઢીનો ભાગીદાર ભાગીદારી સમાપ્ત કરે તો ત્યાં એ ભાગીદારી જે છે તેનું વિસર્જન થઈ જાય છે, વિસર્જન એટલે કે સમાપ્ત થઈ જાય છે, અને ત્યાર પછી ફરી પાછી એ લેખિત કરાર તૈયાર કરી, નોંધણી કરાવી, નવી ભાગીદારીને અસ્તિત્વમાં લાવવી પડે છે. કોઈ એક ભાગીદાર અસ્થિર મગજનો જાહેર થાય, મૃત્યુ પામે, નાદાર જાહેર થાય તો સર્વસંમતિથી તેની ભાગીદારી પેઢીનો અંત આવે છે અને નવી ભાગીદારીને શરૂ કરવામાં આવે છે. પરંતુ અહીં ઘણી વખત પેઢીનું વિસર્જન થતું નથી, ભાગીદાર તેના ભાગીદારો જે છે તેમાંથી એક ભાગીદારી સમાપ્ત થાય છે, પરંતુ તે જે કામગીરી કરે છે ને, એટલે કે જે માની લો આપણે અત્યારે ઇન્ડસ્ટ્રીઝ એરિયાની વાત કરીએ છીએ, તો ટાઇલ્સના કારખાનામાં 5 ભાગીદાર હોય તેમાંથી એક નીકળી જાય તો ટાઇલ્સનું કારખાનું બંધ ન થઈ જાય. એક ભાગીદારી એ ભાગીદારી સમાપ્ત થાય છે, બીજા 4 છે સાથે મળીને ઉત્પાદનો બધું કામગીરી કરતા રહેશે. એટલે અહીં પેઢીનું ઉત્પાદન સમાપ્ત કરવાનું ન થાય એવું પણ બને. એટલે આ સાથે ભાગીદારી પેઢીના લક્ષણો સમાપ્ત થાય છે. આમ ભાગીદારી જે છે એ તમને કાયદા અનુસાર પણ આવી શકે છે અસ્તિત્વમાં અને તમારી આપસી સંમતિથી પણ અસ્તિત્વમાં આવી શકે છે. ક્યાં ક્યાં લક્ષણો જોઈ જોઈ કે આપણે ભાગીદારીના 5 માર્કમાં પૂછાઈ શકે? તો બધાએ સાથે બોલવાનું છે અને મગજમાં એને કેચઅપ કરવાનું છે. 1 કરારજન્ય સંબંધ, 2 સ્થાપના વિધિ, 3 નોંધણી, 4 ભાગીદારોની સંખ્યા, 5 ઉદ્દેશ, 6 મૂડી, 7 સંચાલન, 8 અમર્યાદિત જવાબદારી, 9 માલિકીની ફેરબદલી, 10 ધારાકીય સ્થાન, 11 પેઢીનું આયુષ્ય. આ સાથે આજનો આપણો ટોપિક અહીં પૂર્ણ થાય છે. અસ્તુ. જય ગુરુદેવ.